नमस्कार मित्रों, अमारी यूट्यूब चैनल गुजरात स्टडीज़ में आपनों हार्दिक स्वागत करूँ छूँ। तो मित्रों, आज वीडियो में आपणे एवा अनुच्छेदनी चर्चा करीशुं जे एक्जाम में घणी वार पूछाता होय छे, जेने आपणे प्रमुख अनुच्छेद पण गणी शकाय, जे आपणने आवडवा खूब जरूरी छे। मित्रों, बंधारण एक एवो सब्जेक्ट छे जे कंडक्टर थी लईने कलेक्टर सुधीनी बधी ज एक्जाम में आना प्रश्न पूछाता ज होय छे, अने एक हाई स्कोरिंग सब्जेक्ट पण गणी शकाय छे। मार्क्सनुं वेटेज पण घणुं एवुं वधारे सारूं धरावे छे, तो आवा सब्जेक्टने आपणे स्कीप न करी शकाय अने आपणे शीखवो जरूरी छे। तो वात करीए आजना वीडियो पर। मित्रों, ज्यारे बंधारण बनीने तैयार थयुं त्यारे टोटल 395 अनुच्छेद हता। केटला हता? 395 अनुच्छेद ज्यारे बंधारण बनी अने तैयार थई गयुं त्यारे। पण हालनी वात करीए तो हाल में 450+ अनुच्छेद जोड़ाई गया है। केटला? 450+। हवे आटला बधा अनुच्छेद आपणे सीधे सीधा जो याद राखीए तो याद ज न रहे, अने आपणे याद राखवा माटे कोई ट्रीक अथवा कोई टेक्निकनी मदद थी आने जरूर थी याद राखी शकाय। तो आजना वीडियो में हूँ जोरदार टेक्निक प्लस समझूती साथ वीडियो लईने आव्यो छो। तो आजना वीडियो में हूँ तमने 100 जेटला अनुच्छेद याद करावीश। केटला? 100 जेटला अनुच्छेद याद करावीश एकदम टेक्निकनी मददथी, जेन्युइन रीते। ओके, तो वीडियो में अंत सुधी बन्या रहो अने नोट अने पेन लईने बेसी जाओ। तो चलो शुरुआत करें। वीडियो स्टार्ट करता पहला बंधारण विषय थोड़ी नानी एवी माहिती आपी दो। बंधारण में टोटल 395 अनुच्छेद 22 भाग अने 8 अनुसूची हती। केटली? 395 अनुच्छेद 22 भाग अने 8 अनुसूची हती ज्यारे बंधारण बनी अने तैयार थयुं ते समयनी वात छे। परंतु हालनी वात करीए तो हाल में 448 केटली 448+ अनुच्छेद अने 25 भाग अने 12 अनुसूची नवी जोड़वामां आवी छे। केटला? 448 अनुच्छेद हालनी वात करूँ छूँ। 448+ अनुच्छेद 25 भाग अने 12 अनुच्छेद अने 101 बंधारणमां सुधारा थई चूक्या छे, बंधारण सुधारा साथे। ओके, तो आ आंकड़ो याद रखो, एग्जाम में पूछाई सके। बंधारण में टोटल 25 भाग में थी केटला? हाल में टोटल 25 भाग है। तो आ 25 भाग में सौथी प्रमुख भाग ए भाग 3 ने गणवामां आवे छे, केम के तेमां मूलभूत फरजो आपवामां आवेली छे। तो बधा नागरिकों ने खबर होवी जोईए कि आपणे कया कया मूलभूत अधिकार मळेला छे। तो भाग 3 ने वीडियो में आपणे अलगथी वीडियो बनावीश, तेमां भाग 3 विषे समझीशुं। परंतु हाल में आजना वीडियो में आपणे भाग 5 विषे जोईशुं। तो भाग 5 थी स्टार्ट करीए। भाग 5 में 52 થી લઈને 151 અનુચ્છેદ આવેલા છે। કેટલા? 52 થી 151 અનુચ્છેદ ભાગ 5 માં આવેલા છે। તો આજના વિડિયોમાં આપણે ટોટલ 52 થી 151 સુધીના અનુચ્છેદની જોઈશું। તો સ્ટાર્ટ કરીએ। તો જોઈએ 52મો અનુચ્છેદ, જેમાં રાષ્ટ્રપતિનું પદ આપવામાં આવેલું છે। 52માં બીજા 11 ઉમેરશું એટલે 63માં ઉપરાષ્ટ્રપતિ, 52માં રાષ્ટ્રપતિ અને જેમાં 11 ઉમેરશો એટલે ઉપરાષ્ટ્રપતિનું પદ આપવામાં આવે છે, અને ઉપરાષ્ટ્રપતિ એટલે કે 63માં બીજા 11 ઉમેરશો એટલે મંત્રી પરિષદનું પદ આપવામાં આવેલું છે। પીએમ એટલે કે આપણા પ્રધાનમંત્રી છે, પ્રધાનમંત્રીનું પદ પણ એ 74માં આપવામાં આવેલું છે, 74માં જે। તો તમે આવી રીતે યાદ રાખી શકો છો કે 52માં રાષ્ટ્રપતિ, એમાં 11 ઉમેરીશું એટલે કે ઉપરાષ્ટ્રપતિનું પદ આપેલું છે 63માં, અને 63માં બીજા 11 ઉમેરીશું એટલે 74માં મંત્રી પરિષદનું એટલે કે પીએમનું પદ આપવામાં આવેલું છે પ્રધાનમંત્રી। હવે રાષ્ટ્રપતિમાં બીજા 101 ઉમેરીશું એટલે કે રાજ્યપાલ અને મુખ્યમંત્રીનું પદ આપવામાં આવેલું છે 53માં, રાજ્યપાલ અને બીજો એમાં 10 ઉમેરીશું એટલે કે મુખ્યમંત્રીનું પદ આપવામાં આવેલું છે।
तो हवे आने आपणे क्रमवाइज याद करे तो देशनो सर्वोच्च नागरिक कोणे गणवामां आवे छे, राष्ट्रपतिने गणवामां आवे छे, आने क्रमवाइज की रीते याद रखे जोईए। तो देशनो सर्वप्रथम नागरिक कोण, तो राष्ट्रपति, तेना पछीनो क्रम कयो आवे, उपराष्ट्रपति, पछीनो पद आवशे पीएम, पीएमनो प्रधानमंत्रीनो त्रीजो पद आवशे, पछी त्यार पछी आवशे चौथा पर राज्यपालनो, पछी आवशे मुख्यमंत्रीनो, चौथा पर राज्यपाल अने पांचमा पर मुख्यमंत्री, फर्स्ट राष्ट्रपति अने एमा 11 उमेरीशुं एटले सेकेंड एटले के बीजा नंबरनो पद आवशे उपराष्ट्रपति, अने एमा बीजा 11 उमेरीशुं एटले के त्रीजा नंबरनो पद प्रधानमंत्री, अने एमा बीजा 101 उमेरीशुं तो चौथा नंबर पर राज्यपालनो पद आववामां आवेलुं छे, अने અને એમાં 10 બીજા 153માં બીજા 10 ઉમેરીશું એટલે મુખ્યમંત્રીનો પદ આપેલો છે। આવી રીતે તમે સરળતાથી યાદ રાખી શકો છો। હવે રાષ્ટ્રપતિ ઉપર ચર્ચા કરે, હવે રાષ્ટ્રપતિ ઉપર થોડું સમજે। હવે અનુચ્છેદ 52 મુજબ રાષ્ટ્રપતિનું પદ તો નક્કી થઈ ગયું, પણ હવે રાષ્ટ્રપતિનું પદ નક્કી થઈ ગયું તે એમને કેટલીક સત્તા, શક્તિ અને પાવર પણ આપવામાં આવેલા છે। એ કયા અનુચ્છેદ મુજબ આપવામાં આવે છે, તો અનુચ્છેદ 53 મુજબ એમને કેટલી શક્તિ, સત્તા આપવામાં આવેલી છે, જે 53 મુજબ છે। હવે એમની નિયુક્તિ, હવે એમને કેવી રીતે લાવવા, કેવી રીતે એમને નિયુક્ત કરવામાં આવે છે, એટલે કે એમની ચૂંટણીની વાત કરીએ તો રાષ્ટ્રપતિની ચૂંટણી એ અનુચ્છેદ 54 મુજબ થાય છે। હવે એમને પદ ઉપર લાવી તો લીધા, પછી એમને હટાવવા ગઈ રહેતા, હવે રાષ્ટ્રપતિને આમ સહેલાઈથી તો હટાવી ના શકાય, તો એમને એમના ઉપર મહાભિયોગ ચલાવવામાં આવે છે। તે કયા અનુચ્છેદ મુજબ ચલાવવામાં આવે છે, તો 61 મુજબ, અનુચ્છેદ 61 મુજબ રાષ્ટ્રપતિને હટાવી શકાય છે મહાભિયોગ કરીને, ઓકે, મહાભિયોગ ચલાવીને। તો આવી રીતે સિમ્પલી યાદ રાખી શકાય કે 52માં રાષ્ટ્રપતિનું પદ આપવામાં આવેલું છે, કે દેશનો એક રાષ્ટ્રપતિ હશે, સર્વોચ્ચ નાગરિક હશે, પછી તેમનું કેટલીક શક્તિ, સત્તા અને પાવર પણ હશે, એક શેમાં છે, તો અનુચ્છેદ 53 મુજબ આપવામાં આવેલી છે। હવે એમને સત્તા, શક્તિ અને પાવર પણ આપી દીધો, પછી એમને પદ ઉપર લાવવા ગયા તો એમની ચૂંટણી કરવામાં આવે, તો એમની ચૂંટણી કયા અનુચ્છેદ મુજબ થાય છે, તો અનુચ્છેદ 54 મુજબ તેમને નિયુક્ત કરવામાં આવે છે। હવે એમને નિયુક્ત પણ કરી લીધા, પણ હવે એમને હટાવવા કઈ રીતે, તો એમના ઉપર મહાભિયોગ ચલાવવામાં આવે છે, જે કયા અનુચ્છેદ મુજબ, અનુચ્છેદ 61 મુજબ તેમને પર મહાભિયોગ ચલાવવામાં આવે છે। તો તમે આવી રીતે સમજી શકો છો અને યાદ રાખી શકો છો, 52માં રાષ્ટ્રપતિનું પદ આપવામાં આવેલું છે, અને એ પદની કેટલીક, એમને કેટલીક સત્તા, શક્તિ અને પાવર આપેલા છે અનુચ્છેદ 53 મુજબ। 52માં રાષ્ટ્રપતિનું પદ અને 53માં એમને સત્તા, શક્તિ આપવામાં આવ્યું છે, પાવર આપવામાં આવ્યો છે કેટલોક, અને તેમને પછી 54માં તરત જ, 54માં એમને કેવી રીતે સિલેક્શન કરવું, ઓકે, એમનું ઇલેક્શન એટલે ચૂંટણી કેવી રીતે કરવી, એ 54માં આપેલું છે, અને 61માં એમને કેવી રીતે હટાવવા, પદ ઉપરથી કેવી રીતે હટાવવા, એ 61માં આપેલો છે। તો આવી રીતે તમે યાદ રાખી શકો છો। આગળ જોઈએ, હવે નેક્સ્ટ અનુચ્છેદ છે 72 એટલે કે 72મો, એમાં જેમાં શું છે, સમાધાન, સમાધાનની શક્તિ, રાષ્ટ્રપતિને સમાધાનની શક્તિ આપવામાં આવેલી છે। જેમ કે જોઈએ સમજીએ કે સમાધાન શું છે, જેમ કે કોઈ વ્યક્તિને ફાંસીની સજા થઈ તો રાષ્ટ્રપતિ ઈચ્છે તો એ સજાને માફ એટલે કે ક્ષમા કરી શકે છે, તો એ શક્તિ એ 72માં અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિ એ સજાને ક્ષમા કરી શકે છે। કયા અનુચ્છેદ મુજબ, તો 72માં અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિ જ એક એવો વ્યક્તિ છે જે સમાધાનની શક્તિ ધરાવે છે, ઓકે, જે અનુચ્છેદ 72માં આવેલી છે। ત્યાર પછી જોઈએ 108મો અનુચ્છેદ શું કહે છે, તો 108માં અનુચ્છેદમાં છે સંયુક્ત બેઠક, તો સંયુક્ત બેઠક એટલે શું સમજે, તો કેટલીક વાર રાજ્યસભા અને લોકસભામાં સંયુક્ત બેઠક બોલાવવામાં આવે છે કેટલીક વાર, ઓકે, તો જેને સંયુક્ત અધિવેશન પણ કહેવામાં આવે છે, તો એ આ અનુચ્છેદ મુજબ ભેગી આ બેઠક મળે છે। સંયુક્તનો મતલબ શું, રાજ્યસભા અને લોકસભાની ક્યારેક કેટલીક વખત બોલાવવામાં આવે છે, તો આ અનુચ્છેદ 108 અનુચ્છેદ મુજબ રાજ્યસભા અને લોકસભા બેની સંયુક્ત બેઠક બોલાવવામાં આવે છે, ઓકે, તો કયા અનુચ્છેદ મુજબ, 108માં અનુચ્છેદ મુજબ રાજ્યસભા અને લોકસભાની કેટલીક વાર
संयुक्त बैठक बोलावामां आवे छे अथवा आने संयुक्त अधिवेशन पण कहेवामां आवे छे जे आ अनुच्छेद मुजब मळे छे। ओके, त्यार पछीनो नेक्स्ट छे 123મો અનુચ્છેદ, જેમાં શું છે, વટ હુકમ બહાર પાડવાની સત્તા। વટ હુકમ બહાર પાડવાની સત્તા માત્ર રાષ્ટ્રપતિને છે। તો આ વટ હુકમ શું છે જોઈએ। તો જ્યારે સત્ર ચાલુ ના હોય, જ્યારે સત્ર ચાલુ ના હોય અને રાષ્ટ્રપતિને તાત્કાલિક બેઠકની જરૂર હોય, જ્યારે જો તમે સમજી શકો છો, અહીંયાથી સમજાવું તમને, રાષ્ટ્રપતિનું પદ શેમાં સમાવેશ થાય છે, તો સંસદમાં સમાવેશ થાય છે। ઓકે, જ્યારે રાષ્ટ્રપતિને કોઈ તત્કાલિક બેઠકની જરૂર પડે તો તેમાં પહેલાં લોકસભા બિલ પાસ કરે, પછી રાજ્યસભા બિલ પાસ કરે અને પછી રાષ્ટ્રપતિ એટલે કે સંસદ સુધી પહોંચે। તો આ પ્રોસેસ એને ખૂબ લાંબી થઈ જાય, આ પ્રોસેસ ખૂબ લાંબી થઈ જાય અને જેને આ પ્રોસેસ ખૂબ લાંબી થઈ જાય તેથી રાષ્ટ્રપતિ 123 અનુચ્છેદ મુજબ વટ હુકમ બહાર પાડવાની સત્તા આપી શકે છે। સત્ર બોલાવવું અથવા સત્ર વિસર્જનની સત્તા 123મા અનુચ્છેદમાં આપેલી છે, એટલે કે વટ હુકમ બહાર પાડવાની સત્તા આપેલી છે 123મા અનુચ્છેદમાં। ઓકે, ત્યાર પછી જે 143, આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આર્ટિકલ છે, 143 સુપ્રીમ કોર્ટથી સલાહની શક્તિ। જ્યારે રાષ્ટ્રપતિને સલાહની જરૂર હોય ત્યારે સુપ્રીમ કોર્ટથી સલાહ લઈ શકશે, એ આ અનુચ્છેદ મુજબ આપેલો છે। જ્યારે પણ રાષ્ટ્રપતિને સલાહની જરૂર પડશે તો એ સુપ્રીમ કોર્ટથી 123મા અનુચ્છેદ મુજબ સલાહ લે છે। ઓકે, ત્યાર પછી આપણે જોઈએ ઉપરાષ્ટ્રપતિ પર જોઈએ। તો અનુચ્છેદ 63માં ઉપરાષ્ટ્રપતિનું પદ આપવામાં આવેલું છે। ઉપરાષ્ટ્રપતિનું પદ શેમાં આપવામાં આવેલું છે? અનુચ્છેદ 63માં। હવે જો કોઈ વ્યક્તિ ઉપરાષ્ટ્રપતિ બન્યો, બરાબર, તો તે કોઈ પણ રાજ્યસભાનો સભાપતિ રહેશે, એ અનુચ્છેદ 64માં આપવામાં આવેલું છે। એટલે કે અનુચ્છેદ 64 શું કહે છે? અનુચ્છેદ 64માં જો કોઈ પણ વ્યક્તિ ઉપરાષ્ટ્રપતિ બન્યો તે રાજ્યસભાનો સભાપતિ તો બનવાનો જ છે, તો એ સભાપતિનું પદ એ 64માં આપેલું છે। અથવા તો આપણે આમ કહી શકાય કે ઉપરાષ્ટ્રપતિ એ રાજ્યસભાનો સભાપતિ એ અનુચ્છેદ 64 મુજબ હોય છે। ઓકે, તો 63માં ઉપરાષ્ટ્રપતિનું પદ અને 64માં ઉપરાષ્ટ્રપતિ એ રાજ્યસભાનો સભાપતિ રહેશે એવું આપવામાં આવેલું છે અનુચ્છેદ 64માં। ઓકે, હવે આપણે વાત કરીશું મંત્રી પરિષદના કેટલાક ઇમ્પોર્ટન્ટ અનુચ્છેદ વિશે। તો જોઈએ તો 74માં અનુચ્છેદ 74માં મંત્રી પરિષદનું પદ આપવામાં આવેલું છે, એટલે કે રાષ્ટ્રપતિની મદદ સલાહ માટે મંત્રી પરિષદની રચના કરવામાં આવી છે। તો આ રચના એટલે કે એમનું પદ એ અનુચ્છેદ 74 મુજબ નક્કી કરવામાં આવે છે। કયા અનુચ્છેદ મુજબ? અનુચ્છેદ 74 મુજબ રાષ્ટ્રપતિની સલાહ મદદ માટે મંત્રી પરિષદનું પદ આપવામાં આવ્યું છે અનુચ્છેદ મુજબ 74 મુજબ। કોઈ આપણને પૂછે કે મંત્રી પરિષદનું પદ કયા અનુચ્છેદમાં આપવામાં આવેલું છે, તો અનુચ્છેદ 74માં મંત્રી પરિષદનું પદ આપવામાં આવેલું છે। પીએમ એટલે કે પ્રધાનમંત્રીનું પદ પણ 74માં આપવામાં આવેલું છે। પછી ત્યાર પછી વાત કરીએ અનુચ્છેદ 75, અનુચ્છેદ 75 મુજબ મંત્રી પરિષદની નિયુક્તિ કરવામાં આવે છે। પ્રધાનમંત્રી એટલે કે પ્રાઇમ મિનિસ્ટરની નિયુક્તિ પણ રાષ્ટ્રપતિની સલાહથી અનુચ્છેદ 75 મુજબ તેમનું નિયુક્ત કરવામાં આવતા હોય છે। ઓકે, અને મંત્રી પરિષદના હેડ એટલે કે પ્રધાનમંત્રી ગણવામાં આવે છે। મંત્રી પરિષદના હેડ કોને ગણવામાં આવે છે? પ્રધાનમંત્રી, પીએમને। ઓકે, જે ભારતના દેશના વડાપ્રધાન કહે છે એ। તો અનુચ્છેદ 75 મુજબ મંત્રી પરિષદની ચૂંટણી થતી હોય છે, નિયુક્ત થતા હોય છે। ઓકે, અને એમનું પદની વાત કરી હોય તો 74માં અને એમનું નિયુક્તિ વાત કરી હોય તો અનુચ્છેદ 75માં। ઓકે, કયા અનુચ્છેદ મુજબ તેમને નિયુક્ત કરવામાં આવે છે? મંત્રીઓને, બધા જ મંત્રીઓ અને પ્રધાનમંત્રીને પણ 75 મુજબ નિયુક્ત કરવામાં આવે છે।
હવે વાત કરીએ અનુચ્છેદ 76 એટલે કે 76 મહાન્યાયવાદી. મહાન્યાયવાદી એટલે કોણ? ભારતના એટર્ની જનરલ ઉપર. એટર્ની જનરલનું પદ કયા અનુચ્છેદમાં આપવામાં આવ્યું છે? અનુચ્છેદ 76માં એટર્ની જનરલનું પદ આપવામાં આવ્યું છે, જે રાષ્ટ્રપતિ દ્વારા નિયુક્ત કરવામાં આવે છે. કોને દ્વારા નિયુક્ત કરવામાં આવે છે? રાષ્ટ્રપતિ દ્વારા. અને એમનું પદ એ 76માં આપવામાં આવેલું છે. તેમનું કાર્યકાળ વાત કરીએ તો તેમનું કાર્ય શું હોય છે? તો એમનું કાર્ય મુખ્ય કાયદા અધિકારી હોય છે. એમને કાયદા અધિકારી તરીકે ઓળખવામાં આવે છે. બીજી રીતે કહીએ તો જ્યારે આપણે કોર્ટમાં કેસ લડવાનો હોય છે ત્યારે આપણે કોઈ વકીલને પસંદ કરીએ છીએ. ઓકે, એવી જ રીતે આપણા દેશમાં જો કોઈ કેસ લડવાનો હોય તો તે આપણા આ કાયદા અધિકારી છે, જે એટર્ની જનરલ, એ દેશના વકીલ તરીકે ફરજ બજાવે છે. ઓકે, એટલે 76માં તેમનું પદ આપવામાં આવ્યું છે, મહાન્યાયવાદી એટર્ની જનરલનું. તો એટર્ની જનરલની બીજી વાત કરીએ તો આપણા દેશના સૌ પ્રથમ એટર્ની જનરલ કોણ હતા? તો એમસી શીતલવાડ. કોણ હતા? એમસી શીતલવાડ. યાદ રાખજો, દેશના સૌ પ્રથમ મહાન્યાયવાદી કોણ હતા? એમસી શીતલવાડ. હવે નેક્સ્ટ અનુચ્છેદ જોઈએ, 148. સ્કેગ એટલે કે કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ. ગુજરાતીમાં કહીએ તો નિયંત્રક એન્ડ મહાલેખક પરીક્ષક. ઘણા મિત્રોને 76 અને 148માં કન્ફ્યુઝન રહેતું હોય છે. ઓકે, તો આજે એમનું કન્ફ્યુઝન દૂર કરીએ. 76માં કોણ હતું? મહાન્યાયવાદી એક એટલે કોણ? એટર્ની જનરલ. અને 148માં મહાલેખક પરીક્ષક. એમનું કામ સમજાવી દો તો મહાન્યાયવાદીનું કાર્ય શું હોય છે? એ મુખ્ય કાયદા અધિકારી હોય છે. કાયદા અધિકારી હોય છે. અને કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલનું કાર્ય શું હોય છે? સરકાર દ્વારા જે સાર્વજનિક ધનરાશિ હોય છે એમના વિશેની માહિતી રાખવાનું કાર્ય એ કેગ કરે છે. ઓકે, અને મહાન્યાયવાદી કોણ હોય છે? મુખ્ય કાયદા અધિકારી. ઓકે, કાયદાના અધિકારી હોય છે. ઓકે, આ એમનું કાર્ય છે અને તફાવત સમજી આવી રીતે સમજી શકાય છે. તો વાત કરીએ 148માં કેગનું પદ આપવામાં આવેલું છે, કે નિયંત્રક એન્ડ મહાલેખક પરીક્ષકનું પદ એ 148માં આપવામાં આવેલું છે. અને કાયદા અધિકારી એટલે કે મહાન્યાયવાદીનું પદ એ 76માં આપવામાં આવેલું છે. કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલની વાત કરો તો એ રાષ્ટ્રપતિ દ્વારા નિયુક્ત કરવામાં આવે છે, જે સિનિયર આઈએસ ઓફિસર હોય છે. કોણ હોય છે? જે સિનિયર આઈએસ ઓફિસર હોય છે તેમના નિયુક્તિ કરવામાં આવે છે. અને જેમનું મુખ્ય કાર્ય હોય છે સરકાર દ્વારા જે સાર્વજનિક ધન હોય છે એમના વિશેની માહિતી રાખવાનું. ઓકે, તમારો ડાઉટ ક્લિયર થઈ ગયો હશે. હવે વાત કરીએ આગળ. તો આ ત્રણ ઇમ્પોર્ટન્ટ આર્ટિકલ આપણા માટે ખાસ ઇમ્પોર્ટન્ટ છે. તો 110 એટલે આર્ટિકલ 110માં 110માં નાણાં વિધેયક એટલે કે મની બિલ આપવામાં આવેલું છે. ઓકે, કયા અનુચ્છેદમાં આપવામાં આવ્યું છે? 110માં મની બિલ, નાણાં વિધેયક, જેને ગુજરાતીમાં આપણે નાણાં વિધેયક કહી શકીએ. પછી ત્યાર પછી 112માં નાણાકીય પત્રક એટલે કે બજેટ, આપણે જેને બજેટ કહીએ છીએ ને, ઓળખે છે, એ 112માં આપવામાં આવેલું છે. કયા અનુચ્છેદમાં? 112માં. પછી ખાસ ઇમ્પોર્ટન્ટ 124, ખાસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ 124માં સર્વોચ્ચ ન્યાયાલયની સ્થાપના એટલે કે સુપ્રીમ કોર્ટની સ્થાપના 124માં આપવામાં આવી છે. ખાસ ઇમ્પોર્ટન્ટ, યાદ રાખજો. ત્યાર પછી વાત કરીએ, આ ત્રણ અનુચ્છેદ યાદ રાખવાની શોર્ટ ટ્રીક. સંસદ ખાસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ઘણી વખત એક્ઝામમાં પૂછાઈ શકે છે ને, આવડવું જ જોઈએ. તો જોઈએ, તો આપણી શોર્ટ ટ્રીક અહીંયા તમે વાંચી શકો છો. સરલા, અહીંયા શોર્ટ ટ્રીક વાંચી શકો છો. સરલા, તો સ ઉપરથી સંસદ, ર ઉપરથી રાજ્યસભા અને લા ઉપરથી લોકસભા. ઓકે, તો 79માં સંસદ અને 80માં રાજ્યસભા અને 81માં લોકસભા. 79, 80 અને 81. ઓકે, યાદ રાખો, એકદમ સિક્વન્સમાં જ છે. 79 સંસદ, 80 રાજ્યસભા, 81 લોકસભા. સરલા. ઓકે, આ ટ્રીકથી યાદ રાખી શકો છો. એકવાર ફરીથી ક્વિક રિવિઝન કરાવી દો. તો જોઈએ આપણે, 52માં રાષ્ટ્રપતિનું પદ આપવામાં આવ્યું છે. ઓકે,
52માં રાષ્ટ્રપતિ પદ આપવામાં આવ્યું છે અને એમાં 11 ઉમેરીએ તો કેટલા થાય 63. તો 63 કેટલા ઉમેરવાથી 11 ઉમેરવાથી તો 63. તો 63માં ઉપરાષ્ટ્રપતિનું પદ આપવામાં આવ્યું છે. હવે 63માં 11 ઉમેરવાથી કેટલા બને છે 74. 74માં કયું પદ આપવામાં આવ્યું છે મંત્રી પરિષદનું. મંત્રી પરિષદ કયું? મંત્રી પરિષદ 11 ઉમેરવાથી. પછી રાષ્ટ્રપતિમાં 101 ઉમેરવાથી કેટલા આવે છે રાજ્યપાલ. અને એમાં રાજ્યપાલમાં 10 ઉમેરવાથી કેટલા આવે છે મુખ્યમંત્રી. મેં આગળ કીધું એ રીતે કે તમે સિક્વન્સમાં યાદ રાખો કે ભારતના સર્વોચ્ચ નાગરિક તરીકે કોને ઓળખવામાં આવે છે રાજ્યપાલને રાષ્ટ્રપતિને ઓળખવામાં આવે છે. તો ફર્સ્ટ પર્સન એટલે કે સૌપ્રથમ પુરુષ કોણ ગણવામાં છે દેશના રાષ્ટ્રપતિ. સેકન્ડ કોણ ગણવામાં છે બીજા નંબરે ઉપરાષ્ટ્રપતિનું પદ છે. પછી ત્રીજા નંબરે કોનું પદ આપવામાં આવ્યું છે પ્રધાનમંત્રીનું પદ આપવામાં આવ્યું છે. એટલે ત્રીજા ઉપર પ્રધાનમંત્રી. પછી ચોથા પર કોણ આપવામાં આવ્યું છે રાજ્યપાલ. ચોથા પર કોણ છે રાજ્યપાલ. અને પાંચમા પર મુખ્યમંત્રી. આ મુખ્યમંત્રી એ રાજ્ય લેવલે છે અને અહીંયા કેન્દ્ર લેવલે છે. અને રાજ્યપાલ એ રાજ્ય લેવલે છે અને રાષ્ટ્રપતિ કેન્દ્ર લેવલે છે. ઓકે, એ રીતે યાદ રાખી શકો છો. આઈ હોપ તમને ખબર પડી ગઈ છે. વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો. અને આ ભાગ 1 હતો. અમે બીજો આગળ વિડીયો લાવીશું, પાર્ટ 2 પાર્ટ 3 એમ બધા વિડીયોમાં આપણે સારી રીતે સમજીશું. ઓકે, તો વિડીયોમાં ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા લેજો અને આનો સ્ક્રીનશોટ પણ લઈ લો જેથી તમને ઉપયોગી થશે. સ્ક્રીનશોટ લઈ લો જેથી તમને તૈયારી વખતે ઉપયોગી થશે. ભાગ 5 છે. કયો છે? ભાગ 5. ઓકે, ભાગ 5નું નામ છે સંઘ. મિત્રો, વિડીયો ગમે તો પ્લીઝ લાઈક કરજો, શેર કરો અને બીજા મિત્રો સાથે શેર કરજો. અને તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ, તો મિત્રો આજના વિડીયો માટે આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવા જ વિડીયો માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન પણ પ્રેસ કરી લેજો. તો બસ, તો મિત્રો આજના વિડીયો માટે આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.